શ્રીજી ફૂડ. હું છું મનીષા ઠક્કર. આજે આપણે મીઠાઈની દુકાને મળે એવી દૂધીની બરફી કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. દૂધીની બરફી બનાવવા માટે અહીંયા 1 કિલો દૂધી લીધી છે. દૂધીને પહેલાં પાણીથી સરસ રીતે ધોઈ લેવાની અને પછી કપડાથી લૂછી લેવાની છે. જ્યારે પણ દૂધીનો હલવો બનાવો કે બરફી બનાવો, આ રીતની પાતળી છાલવાળી અને એના ઉપર લીટીના નિશાન દેખાય એવી દૂધી સિલેક્ટ કરવાની, કેમ કે એકદમ સરસ કૂણી હોય એટલે આનો હલવો બનાવો કે બરફી એકદમ સરસ બને. હવે દૂધીને પહેલાં છોલી લેવાની છે. દૂધીને છોલી લઈએ એ પછી મીડિયમ સાઇઝના કાણાની છીણીથી એને છીણી લેવાની છે. તમે જો વધારે ક્વોન્ટિટીમાં દૂધીનો હલવો કે દૂધીની બરફી બનાવતા હોય તો તમે આને ફૂડ પ્રોસેસરમાં પણ છીણી શકો છો. તો આ રીતે બધી દૂધીને છીણીને તૈયાર કરી દેવાની. દૂધીનું છીણ કાળું ના પડે એ માટે એને છીણતા જઈને તરત પાણીમાં નાખી દેવાનું છે. અને જ્યારે પણ દૂધીને તમે છીણો ત્યારે એને ચેક કરી લેવાની. ઘણીવાર દૂધી કડવી નીકળતી હોય છે. તો આ રીતે જેટલી પણ દૂધી લીધી હોય એને છોલીને છીણતા જઈને પાણીમાં નાખીને રાખવાની. હવે દૂધીના છીણને શેકવા માટે એક જાડા તળિયાવાળી કડાઈમાં 100 ગ્રામ જેટલું ચોખ્ખું ઘી ગરમ થવા માટે મૂકવાનું. હવે દૂધીનો ઉપયોગમાં લેતા પહેલા ભાર દઈને આ રીતે નીચોઈ લેવાની છે. અને જે ઘી આપણે ગરમ થવા માટે મૂક્યું છે એમાં આને સાતળી લેવાની. તો હવે ઘી સરસ રીતે ગરમ થઈ ગયું છે. જે દૂધીનું છીણ છે એને આ ગરમ ઘીમાં શેકી લેવાનું છે. પહેલાં મીડિયમ ફ્લેમ ઉપર છીણને ઘીની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો આ રીતે આપણે એને લગભગ 1 થી 2 મિનિટ માટે ઘીમાં સાંતળવાનું છે. આના ઉપર ઢાંકણ ઢાંકીને અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર લગભગ 4 થી 5 મિનિટ માટે કૂક કરવાનું છે. પણ વચ્ચે એને 2 થી 3 વાર હલાવી દેવાનું. તો ટોટલ 5 મિનિટ પછી હવે આને ચેક કરી લઈએ. તો હવે આ દૂધી સરસ રીતે કૂક થઈ જવા આવી છે. આ રીતે દૂધીનું ટેક્સચર આવી જાય એ પછી આમાં દૂધ ઉમેરવાનું. તો આમાં 500 ml ફૂલ ફેટ દૂધ ઉમેરવાનું છે, જેને મલાઈની સાથે જ ઉપયોગમાં લેવાનું. દૂધને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો હજુ પણ આમાં થોડો દૂધનો ભાગ છે, તો આ હજુ થોડો ઓછો થઈ જાય ત્યાં સુધી એને કૂક કરીશું. તો ટોટલ 15 મિનિટ પછી હવે આ દૂધ સરસ રીતે આમાં મિક્સ થઈ ગયું છે. દૂધ દૂધીમાં સરસ રીતે કૂક થઈ જાય એ પછી જ આમાં ખાંડ ઉમેરવાની છે. તો અત્યારે મેં પોણી વાટકી ગ્રામમાં 175 થી 80 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી છે. ખાંડ તમારા ઘરના સ્વાદ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો. આને હાઈ ફ્લેમ ઉપર આની સાથે સરસ રીતે મિક્સ કરી દેવાની. ખાંડ ઓગળ્યા પછી ખાંડનું જે પાણી બને એને પણ આપણે હાઈ ફ્લેમ ઉપર જ કૂક કરવાનું છે. અને વચ્ચે વચ્ચે જરૂર લાગે ત્યારે એને હલાવતા રહેવાનું. તો ખાંડ ઉમેર્યા પછી આને લગભગ 8 થી 10 મિનિટ માટે કૂક કરવાનું છે. તો હવે ખાંડનું પાણી સરસ રીતે બળી ગયું છે. આ સમયે આપણે આમાં બહાર જેવી બરફી બનાવવા માટે 1 થી 2 ટીપા જેટલો લીલો ફૂડ કલર ઉમેરીશું. કમ્પ્લીટલી ઓપ્શનલ છે. તમારે કલર ના ઉમેરવો હોય અને કલર વગર બરફી બનાવવી હોય તો પણ બનાવી શકાય. તો 2 ટીપા જેટલો જ કલર આમાં ઉમેરવાનો છે. હવે આને સરસ રીતે મિક્સ કરી લેવાનું. અને સેમ બહાર જેવો કલર લાવવા માટે આમાં થોડો પીળો ફૂડ કલર પણ ઉમેર્યો છે. તો કલર પણ આમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે. કલર મિક્સ થઈ જાય એ પછી આમાં 1 કપ મિલ્ક પાવડર ઉમેરવાનો છે. મિલ્ક પાવડરના બદલે માવો ઉપયોગમાં લેવો હોય તો 200 ગ્રામ મોળા માવાને તમે કોરો જ કડાઈમાં શેકીને પછી આ ટાઈમે આમાં ઉમેરી શકો છો. અને માવો ઉમેરીને બરફી કેવી રીતે બનાવી એની રેસીપી જો જોવી હોય તો ઉપર આઈ બટન ઉપર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરવાથી તમને એની રેસીપી જોવા મળી જશે. હવે ગેસ મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર કરી દેવાનો છે અને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજી પણ ઘણી બધી દિવાળીના રિલેટેડ મીઠાઈની રેસીપી બતાવેલી છે, જેની રેસીપીની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો ત્યાંથી તમને બીજી રેસીપી જોવા મળી જશે. અને તમને જો આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક અને શેર કરી આવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધીરે ધીરે મિશ્રણ હવે કડાઈથી અલગ થવા લાગ્યું છે. આ સમયે આપણે આમાં 1 ચમચી ઘી ઉમેરી દઈશું. આ સમયે આપણે આમાં 1 થી 2 ચમચી જેટલું ચોખ્ખું ઘી ઉમેરી દેવાનું. છેલ્લે આ રીતે ઘી ઉમેરવાથી આમાં શાઇનિંગ પણ સરસ આવશે, સાથે જ આનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આ થોડું ઠીક થાય ત્યાં સુધી આને કૂક કરવાનું. તો લગભગ 1 થી 2 મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ ઉપર આ જ રીતે એને હલાવતા રહેવાનું છે.
તો હવે આ બરફીનું મિશ્રણ કડાઈથી સરળતાથી અલગ થવા લાગ્યું છે. તમે જે બાજુ આને સ્પેચ્યુલાથી ફેરવશો એ બાજુ આ મિશ્રણ બધું એકસાથે ફરી જશે. આટલું આને કૂક કરવાનું છે, આનાથી વધારે આને કૂક નથી કરવાનું. હવે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને 2 મિનિટ માટે આપણે એને આ જ રીતે હલાવતા રહેવાનું, જેથી આમાં થોડું મોઇશ્ચર ઓછું થઈ જાય. બરફીને સેટ કરવા માટે આ રીતની ચોકીમાં કે પછી તમારી પાસે ચોકી ના હોય તો સ્ટીલની થાળીમાં થોડું ઘી લગાવી દેવાનું અને જે બરફીનું મિશ્રણ આપણે બનાવ્યું છે એ આમાં લઈ લઈશું. હવે સ્પેચ્યુલાથી કે વાટકીની મદદથી આને સ્પ્રેડ કરી દેવાનું. બરફીનું ગાર્નિશિંગ તમે ચાંદીના વરખથી કે આ રીતે સમારેલી બદામથી કરી શકો છો. અત્યારે હું સમારેલી બદામથી આનું ગાર્નિશિંગ કરું છું. હવે બરફીને સેટ થવા માટે 7 થી 8 કલાક માટે કે આખી રાત માટે રહેવા દેવાની છે. બરફીને મેં આખી રાત માટે આ રીતે જ રહેવા દીધી હતી. હવે એને કટ કરી લેવાની. તો જે પણ સાઈઝના બરફીના પીસ રાખવા હોય એ પ્રમાણે એને કટ કરવાની. આ બરફીને તમે બહાર 3 થી 4 દિવસ સુધી અને જો ફ્રીજમાં રાખો તો 15 દિવસ સુધી આ બરફી સારી રહે છે. અત્યારે જે માપ લીધું એનાથી 1 કિલો દૂધીની બરફી બનીને તૈયાર થાય છે. તો તમે પણ આ રીતે આ દૂધીની બરફી બનાવીને જરૂર ટ્રાય કરજો. આઈ હોપ તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. આવી જ બીજી રેસીપી શીખવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.